નમસ્કાર મિત્રો, ગુજરાતના જિલ્લાઓમાં અગાઉ આપણે 4 જિલ્લાઓનો અભ્યાસ કરી ચૂક્યા છીએ. આજે આપણે મોરબી જિલ્લાનો અભ્યાસ કરીશું. મિત્રો, તમે જો ચેનલ પર નવા હોવ તો જરૂરથી સબસ્ક્રાઇબ બટનને ક્લિક કરજો અને આ વિડીયોને જરૂરથી લાઇક કરજો અને તમારા મિત્રોને જરૂરથી શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર મિત્રો, મારું નામ છે સંજય. આપ જોઈ રહ્યા છો નોલેજ ગુરુ એજ્યુકેશનલ હબ. તો ચાલો વિડીયો શરૂ કરીએ. મિત્રો, મોરબી જિલ્લાની વાત કરીએ તો મોરબી જિલ્લાનું મુખ્ય મથક તો મોરબી જિલ્લાના કુલ 5 તાલુકા છે. જોઈએ પહેલો મોરબી, ત્યારબાદ હળવદ, ત્યારબાદ ટંકારા અને ચોથો છે માળિયા, ત્યારબાદ પાંચમો છે વાંકાનેર. બરાબર, આમ કુલ 5 તાલુકા મોરબી જિલ્લાના છે. મિત્રો, હવે જોઈએ મોરબી જિલ્લાનું ક્ષેત્રફળ, તેની કુલ વસ્તી, તેનું લિંગ પ્રમાણ, સાક્ષરતા દર કેટલો છે અને વસ્તી ગીચતા જોઈએ. તો ક્ષેત્રફળની વાત કરીએ તો 4871 ચોરસ કિમી તેનું ક્ષેત્રફળ છે. ત્યારબાદ કુલ વસ્તીની વાત કરું તો મોરબી જિલ્લાની અંદર 10,07,956 કુલ વસ્તી છે. લિંગ પ્રમાણ જોઈએ તો 930 છે. ત્યારબાદ શિશુ લિંગ પ્રમાણ જોઈએ તો 854 છે. સાક્ષરતા દર જોઈએ તો 82.10 છે અને વસ્તી ગીચતા જોઈએ તો 207 એ વસ્તી ગીચતા મોરબી જિલ્લાની છે. આગળ વાત કરીએ એના પહેલાં મિત્રો, જો તમે ચેનલ પર નવા હો તો જરૂરથી સબસ્ક્રાઇબ બટનને ક્લિક કરજો અને જરૂરથી આ વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. અગત્યના મુદ્દા તો મોરબી, વાંકાનેર અને માળિયા એ મચ્છુ નદી કિનારે વસેલા શહેર છે. મોરબી ઘડિયાળ અને ઇલેક્ટ્રિક ઘડિયાળ બનાવવા માટે જાણીતો જિલ્લો છે. હળવદ પ્રાચીન નામ હલપ્રદ છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન કે હળવદનું પ્રાચીન નામ શું છે? તો હલપદ્ર. ત્યારબાદ જોઈએ તો મોરબીના મેંગલોરી નળિયા એ વિશ્વભરમાં જાણીતા છે. મોરબીના કયા નળિયા? તો મેંગલોરી નળિયા એ વિશ્વભરમાં જાણીતા છે. ત્યારબાદ જોઈએ તો નવલખી મોરબીનું એકમાત્ર બંદર છે. બંદર ઉપર ઘણીવાર પ્રશ્ન પૂછાતો હોય છે કે નવલખી બંદર એ કયા જિલ્લાનું છે અથવા તો મોરબી જિલ્લાનું એકમાત્ર બંદરનું નામ શું છે? તો મોરબીનું એકમાત્ર બંદર એટલે નવલખી બંદર. હવે મોરબી તાલુકાની વાત કરીએ તો મોરબી તાલુકો એ મચ્છુ નદીના કિનારે વસેલું શહેર છે. મિત્રો, ઘણીવાર પ્રશ્ન પૂછાતો હોય છે કે મચ્છુ નદીના કિનારે વસેલા શહેરના નામ જણાવો, તો 3 નામ આવશે. પરંતુ જ્યારે એમ પૂછાય પરીક્ષાની અંદર કે મોરબી શહેર એ કયા નદી કિનારે વસેલું શહેર છે, તો જવાબ આવશે મચ્છુ નદી. ત્યારબાદ જોઈએ તો મોરબીના રાજવી વાઘજી ઠાકોરે પોતાના પ્રેમાળ પત્ની મણિબાઈના યાદમાં મણિ મંદિર બનાવ્યું છે. મોરબીમાં ઝૂલતો પુલ આવેલો છે, એ પણ યાદ રાખવું કે મોરબીમાં ઝૂલતો પુલ આવેલો છે. ત્યારબાદ જોઈએ તો ટંકારા તાલુકાની અંદર સ્વામી દયાનંદ સરસ્વતીની જન્મભૂમિ છે. સ્વામી દયાનંદ સરસ્વતીનો જન્મ એ ટંકારા ખાતે થયો હતો અને ટંકારા એટલે કયો જિલ્લો? તો મોરબી જિલ્લો. આ તમે જે ચિત્ર જોઈ રહ્યા છો એ સ્વામી દયાનંદ સરસ્વતીનું છે. ત્યારબાદ જોઈએ મિત્રો, તમે બાજુમાં જે ચિત્ર જોઈ રહ્યા છો બીજા નંબરનું ચિત્ર એ મણિ મંદિરનું છે. અને મણિ મંદિર કોણે બંધાવ્યું હતું? તો વાઘજી ઠાકોરે. અને એમની પત્નીનું નામ પૂછે તો શું આવશે? મણિબાઈ. એ ખાસ યાદ રાખવું. મિત્રો, હવે જોઈએ તો વાંકાનેર તાલુકાની વાત કરું તો મચ્છુ નદી કિનારે આવેલું છે. વાંકાનેર એ મચ્છુ નદીના કિનારે આવેલું છે. ત્યારબાદ જોઈએ તો ગ્રીસ અને રોમન પદ્ધતિના શિલ્પ સ્થાપત્યની મુજબ બનેલ અમર પેલેસ નામનો મહેલ અહીં આવેલો છે. તો વાંકાનેર ખાતે કયો પેલેસ આવેલો છે? તો અમર પેલેસ. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે અમર પેલેસ એ કયા તાલુકામાં આવેલો છે અથવા તો કયા જિલ્લામાં આવેલો છે? તો જિલ્લો પૂછાય તો મોરબી અને સ્થળ પૂછાય, શહેર પૂછાય તો વાંકાનેર. મિત્રો, તમે જે પ્રથમ ચિત્ર જોઈ રહ્યા છો એ અમર પેલેસનું ચિત્ર છે. મોરબી જિલ્લાની મુખ્ય નદીઓ જોઈએ તો મચ્છુ અને બ્રહ્માણી. મુખ્ય 2 નદીઓ મચ્છુ અને બ્રહ્માણી. ત્યારબાદ સિંચાઈ યોજના તો મોરબી પાસે જોધપુર ખાતે મચ્છુ નદી પર મચ્છુ ડેમ આવેલો છે. અંદર ખનિજની વાત કરીએ તો ચૂનાના પથ્થર અને ચિનાઈ માટી અહીંથી મળી આવેલ છે. ખેતીની વાત કરું
તો કપાસ, મગફળી અને બાજરી અહીં થાય છે. મોરબી જિલ્લાનો ઉદ્યોગ વિશે વાત જાણીએ તો ઘડિયાળ અને ઇલેક્ટ્રિક ઘડિયાળ બનાવવાનો ઉદ્યોગ અહીં વિકાસ પામેલો છે. મોરબી અને વાંકાનેરમાં મેંગલોરી નળિયા બનાવવામાં આવે છે. ત્યારબાદ ચિનાઈ માટીના વાસણો બનાવતું પરશુરામ પોટ્રીનું કારખાનું અહીં આવેલું છે. મોસ્ટ આઈપી પ્રશ્ન છે કે પરશુરામ પોટ્રી કારખાનું કયા જિલ્લાની અંદર આવેલું છે? તો મોરબી જિલ્લાની અંદર. અને મોરબી જિલ્લાનું એકમાત્ર બંદર એટલે નવલખી બંદર. મિત્રો, આ સાથે જ આજનો આ વિડીયો પૂર્ણ થાય છે. આજના વિડીયોની અંદર આપણે મોરબી જિલ્લા વિશે અભ્યાસ કર્યો, મોરબી જિલ્લા વિશે સંપૂર્ણ માહિતી મેળવી. ત્યારબાદ નેક્સ્ટ વિડીયોની અંદર આપણે નવા જિલ્લા સાથે ફરી મળીશું. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો જરૂરથી આ વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રોને શેર કરજો. તથા તમે જો મારી ચેનલ પર નવા હોવ તો જરૂરથી સબસ્ક્રાઇબ બટનને ક્લિક કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂરથી ક્લિક કરી લેજો, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને સમયસર મળતી રહે.